जय श्री गणेश। या कुंदेन्दु तुषार हार धवला या शुभ्र वस्त्रामृता या वीणा वरदंड मंडित करा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शंकर प्रभु दिवेर देवै सदा वंदिता सामं पातु सरस्वती भगवती निःशेष जाड्यांपहा। भविष्य दर्शन कार्यक्रम एटले आप सौनो मानितो कार्यक्रम जेनी अंदर आपणे पंचांगनी साथे साथे केवो रहेशे, आजनो आपनो दिवस शुं करवाथी लाभ थाय, कई दिशामां जवुं जोईए, कया रंगना वस्त्रो धारण करवा जोईए, राशिनो शुं छे प्रभाव, आपना प्रश्नोना जवाब, घणी बधी वातो साथे आपणे भविष्य दर्शनमां चर्चा करता होईए छीए। तो एवा आ पवित्र मंगलमय जेने कही शकाय एवा आध्यात्मिकता धर्म अने ज्योतिषना त्रिवेणी संगम भविष्य दर्शन कार्यक्रममां आप सौ दर्शक मित्रोनो हार्दिक स्वागत करू छू। हूँ डॉक्टर महेन्द्र पंड्या। सर, हमेशा जेम शुरुआत करिए तो तदैव लग्नम सुदिनम तदैव तारा बलम चंद्र बलम तदैव विद्या बलम देव बलम तदैव लक्ष्मीपते दीर्घम स्मरामि। पहला तो जाने लिए कि आज शू है पंचांग। तो आज पोष महीनो चाले, शुक्ल पक्ष की दसम है। आज सांजे 4:48 सुधी आ दसम चाले, त्यारबाद 11 की शुरुआत थशे। भरणी नक्षत्र बपोरे 1:58 सुधी, त्यारबाद कृतिका नक्षत्र आए। साध्य नामनो योग है जो सवार में 11:36 सुधी चाले, त्यारबाद शुभ योग की शुरुआत थाय। आजनु करण घर है तो राशि मेष राशि है, अलय अक्षर है तो मेष राशि वाला जातकों माटे आजनो दिवस मंगलमय रहेशे। जे कोई जातकों जन्म थाय मेष राशि रहेशे, पर क्या सुधी? रात्रे 8:44 सुधी। त्यारबाद वृषभ राशि आवशे तो रात्रे 8:44 पछी जेनो जन्म थाय एनी राशि वृषभ रहेशे। तो आ थयुं आजनु पंचांग, जे पांच अंगोनो जेने आपणे समूह कहीए छीए। जय गणेश। हवे वात करी लीए सेकंड, जेनी आजे जन्म तारीख छे 12/1, एवा तमाम दर्शकों ने पहला तो खूब खूब हृदय की शुभकामनाओ। है सतम जीवेम शरद, सतम घुसृणुयाम शरद, सतम प्रभवाम शरद, सतम अदीना श्याम शरद, सतम भूयस्य शरद सदा। भगवान तुमने चार दिशाओं में सुख ने समृद्धि प्रदान करे, मानसिक शांति आपे, आर्थिक समृद्धि वधारो करे, शरीर सुखाकारी सारी आपे, कर्म क्षेत्र में उन्नति आपे, और जे कई तुम्हारी इच्छाओ इच्छाओं पूरी करे। भगवान गणपति बापा पास आशीर्वाद मांगिए। आगामी वर्ष तमारा माटे केवू रहेशे, जन्म तारीख प्रमाणे केवू रहेशे तमारू भविष्य, शुं करवाथी थाय लाभ, शुं करवाथी थाय खोटा परिणामो आवे, नुकसान थाय, आ बधुं जाणवू जरूरी छे आजना दिवस माटे। प्रथम तो जाणी लईए कि आगामी वर्ष तमारा माटे केवू रहेशे, शुं करवाथी लाभ थाय। तमारा माटे विद्यार्थीओने सारा अभ्यास माटे मेहनत करवी पड़शे। धंधाकीय क्षेत्रमां काम करवावाळा व्यक्तिओने कदाच थोड़ी मेहनत आ वर्ष दरमियान वधारे पड़शे। नौकरियात वर्ग ने ऊपरी अधिकारी वर्ग की थोड़ी पड़ोजण रहेशे, काम वधारे करवू पड़े तेवी संभावनाओ दिखाशे। जेने नौकरी प्राप्त करवानी छे, नौकरी मेळववानी छे, एवा लोको माटे पण नौकरी मेळववा माटे प्रयत्न करशे तो चोक्कस सारी सफळता मळशे। वैवाहिक जीवनने सुखाकारी माटे प्रयत्न करवामां आवे तो मांगलिक प्रसंग घरमां थई शके छे। आ वर्ष दरमियान खूब ज वर्ष सारू छे। साथे साथे धन समृद्धिनो वधारो थशे। कोईपण प्रकारनुं रोकाण करवुं हशे तो रोकाण करवामां बे पैसा आपणा बचशे, जेना कारणे आपणे रोकाण पण करी शकशुं। स्वास्थ्यनी बाबतमां पण आगामी वर्ष तमारा माटे श्रेष्ठ रहेशे। तो आ प्रमाणे आगामी वर्ष आपणुं देखाय। हवे शुं करवाथी लाभ थाय? लाभ माटे सामान्य रीते आपणे दरेक देवी देवताओनी उपासना करता होय। आम तो एम कहे 33 कोटी देवताओ, आपणे करोड़ देवताओ कहीए, 33 करोड़ देवताओ नहीं, 33 कोटी देवताओ छे, 33 प्रकारना देवताओ छे। द्वादश आदित्य छे, एकादश रुद्र छे, अष्ट वसु छे। आ प्रमाणे कुल सरवाळो करीए तो 33 थाय छे, पण आपणे बधाय देठोक 33 करोड़ देवताओ हशे, 33 करोड़ देवता हशे, कारण पृथ्वी में ज्यां ज्यां जीव छे त्यां त्यां शिव छे। आ वात तो आपणे जाणीए छीए, असंख्य जीवो पृथ्वी पर छे तो आपणे कदाच एनी देवकल्पना करी शकी। पण तमारा माटे आ 33 कोटी देवताओं में सौथी वधारे कोई सारी उपासना होय तो रुद्रनी उपासना छे। भगवान शिवनी पूजा करवाथी तमने आ वर्ष दरमियान खूब सारो लाभ थाय। कोई पण गाम एवं मित्रों बताओ कि जेमां भगवान शिवनुं मंदिर न होय, शिवालय न होय, महादेवना मंदिर में जईने भगवान ने दर्शन करवामां आवे, अंदर न प्रवेश करी शकाय, उतावळ होय तो धजाना दर्शन करवामां आवे, अथवा तो अंदर मंदिर में जई दर्शन करी भगवान शिव ने जल चढ़ावी अने प्रदक्षिणा करवामां आवे, भगवान शिवनी अर्धी प्रदक्षिणा थाय छे, तो अहींया प्रदक्षिणा कर्या पछी ओटला पर बेसी अने ओम नमः शिवाय मंत्रनो जाप करी अने पछी कामकाजनी शरूआत तमे करो, तमारो दिवस आखो सारो जाय। साथे साथे दर सोमवारे यथाशक्ति भगवान ने दूध तो चढ़ावीए ज, पण थोड़ुं दूधनुं दान पण करीए तो ए दान करवाथी, पण दान पुण्य करवाथी आपणो समय सारो जतो होय छे। खराब समय जयरे आवे त्यारे करेलो दान पुण्य आपणने लाभ करतु होय छे, काम करावतु होय छे। आ वस्तुने ध्यानमां राखवी रही तो दान पुण्यमां कदाच दूध दान थई शकाय, कदाच दूध नथी देवू तो पेंडा अथवा तो कोईपण प्रकारनी बर्फी, कोईपण प्रकारनी मावानी मिठाई होय अथवा तो दूधनी बनावेली मिठाई होय तो ए भगवानने धरावीने पछी एने वेचवामां आवे, सारी सफळतानी प्राप्ति थाय।
आज बर्थडे हो कोईपण आव सारो दिवस जय आत हो तरह इच्छाशक्ति चोखा नु दान कर तो खूब सारो लाभ थे मतलब कि आ प्रमाण करने सारा लाभ की प्राप्ति थे शू करने खोटा परिणाम आए कोईपण काम करिए कोईपण रोकाण करिए कोईपण व्यक्ति जयरे कोईपण व्यवहार करिए तरह आम चोख्खू रहू पड़े गुगू शीशी करशो तो कदा तुम्हारा व्यवहार चोख्खो नहीं रहे पर आबरूना धजागरा थे परिणाम सारा मळशे नहीं परिणाम सारा जोईता होय तो हमेशा स्पष्ट वक्ता सुखी भवे काल थाय तो काल ज कहूं आज थाय तो आज कहूं नहीं तो कहीं नहीं थाय आ प्रमाणे कहेवाथी तमारा व्यवहार सुधरशे अने एना कारणे तमने परिणामों सारा आपशे तो आ प्रमाणे उपाय करवाथी सारा सारा लाभनी प्राप्ति आगामी वर्ष दरमियान तमने प्राप्त थशे ओम नमः शिवाय मंत्र जाप घरे पण करी शकाय छे मंदिर में जईने पण करी शकाय छे पण आ मंत्र तमने खूब ज सारो लाभ करावडावशे एकंदरे आ प्रमाणे आगामी वर्ष तमारा माटे रहेशे जेनी आजे जन्म तारीख छे फरीथी एक वखत खूब खूब शुभकामनाओ हवे बीजी वात करिए आजे जेनी मेरेज एनी वर्सरी छे आजे जेनी लग्न तिथि छे तो एना माटे संसार केवो रहेशे केवा प्रकारना लाभ थाय कोना द्वारा लाभ मळे कोना द्वारा सुख मळे सुख करवाथी सुख मळे अथवा तो सुख करवाथी हमेशा तकलीफो अनुभवाय आ बधुं जाणवुं रह्युं तो प्रथम तो आपणे जाणीए के आगामी वर्ष तमारा माटे केवुं रहेशे दाम्पत्यनी सुखाकारी माटे पति अने पत्नीना प्रेमने व्यवस्थित रीते एकबीजानी साथे हळीमळीने कामकाज करशो तो चोक्कस सारी सफळता मळशे बाकी कूतरू खेंचे गाम भणी शियाळ खेंचे सेम भणी અને એ પ્રમાણે કરીએ તો કદાચ એવું લાગે કે આ લગ્ન તિથિ આપણી છે આજ તો દિવસ સારો જ રહેવાનો છે મેરેજ એનિવર્સરી જેની જે દિવસે હોય ને એ દિવસે પ્રસન્નતા હોય ચહેરા ઉપર નવી ઉજાસ દેખાય તમને નવો ચહેરો તમને ચમકતો દેખાય જેની અમે જે અમે વાત કરે ને તો હસી હસીને વાત કરે હે મને એમ લાગે કે આજનું જે બેસતા વર્ષના દિવસે આપણે નાનપણમાં હતા ગામડામાં જયારે જીવતા બેસતા વર્ષ દિવસે મા બાપ એવું કહેતા કે બેસતા વર્ષના દિવસે નવા કપડા પહેરો તો આખી આખું વર્ષ તમને નવા કપડા પહેરવા મળે બેસતા વર્ષના દિવસે કંસાર રાધીન ખાવા થો તો સારું તમે રાધીન ખાવ તો આખું વર્ષ તમને સારું ખાવા મળે બેસતા વર્ષના દિવસે બધાને પગે લાગીને કામકાજ કરો આખું વર્ષ તમારા માટે આનંદમય આપણું કહેતા આપણે કે બેહતા વરણના દાળે જે કંઈ કરીએ આખું વર્ષ આપણને મળે એ જ રીતે આજે લગ્ન તિથિના દિવસે જો તમારા મોઢા ઉપર એક સારી ચમક દેખાતી હોય ચહેરા ઉપર એક સારો આનંદનો ઉત્સાહનો એક દેખાતો હોય તો સમય આવો ને આવો રાખજો કાયમ માટે મોઢું ચડાવેલું કોઈને ગમતું નથી આ વસ્તુને ધ્યાનમાં રાખવું અને ખાસ કરી આજે જેની જન્મ તારીખ છે એવા લોકોને તો ખાસ ઘણી વખત આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે મોઢા ઉપર એક સામાન્ય સ્મિત હોવું જોઈએ ચારું હાસ્ય જેને કહેવાય પહેલા બોલીએ એ પહેલા હળવું એક સ્મિત આવી જાય ભગવાન રામચંદ્રજીના ચહેરા પર આવું હાસ્ય કાયમ રહેતું હતું આપણે એને ચારું હાસ્ય હાસ્યના છ પ્રકાર છે એમાં એક ચારું હાસ્ય છે પહેલા સ્મિત કરી લેવું અને પછી બોલવું મતલબ તમારો લગ્નનો આખો જે ભાર છે જે એ પરિવારનો ભાર હળવો થઈ જાય તમને પ્રીતિ મળે પરિવાર દ્વારા પ્રીતિ મળે તમારા બાળકો દ્વારા પ્રીતિ મળે જે કોઈ આડોશી પાડોશી દ્વારા પ્રીતિ મળે સગા વાલા દ્વારા એક સારું આનંદનું વાતાવરણ નિર્માણ થાય તમે તમારા કાર્યમાં સારી રીતે આગળ વધી શકશો જેની આજે લગ્ન તિથિ છે એવા લોકોને આ પ્રમાણે જો કરવામાં આવે તો સારામાં સારી સફળતા મળે આવા પ્રકારના લાભ જોઈતા હોય તો શું કરવું જોઈએ ઘરની અંદર શ્રીયંત્ર ન હોય કુબેર યંત્ર ન હોય તો બને તો લાવી નાખો અને પૂજા કરો નિયમિત રીતે જો તમારે લક્ષ્મી પ્રાપ્તિની જરૂરિયાત હોય તો કુબેર યંત્ર અથવા તો શ્રીયંત્રની પૂજા તમે કરો અથવા તો એનો મંત્ર છે શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરો નિયમિત રીતે તમે એક માળા ન કરી શકો તો 27 વાર તો મંત્ર કરી જ શકાય દરેક પાસે આટલો ટાઈમ તો હોય જ છે તો આ પ્રકારે કરવાથી લાભ થાય સગા વહાલા અને પાડોશીઓ દ્વારા આ વર્ષ દરમિયાન ખૂબ જ સારો લાભ થશે ઘરમાં કોઈ નવું વાતાવરણ નિર્માણ થાય કોઈ માંગલિક પ્રસંગ બને છોકરાઓના કોઈ પ્રકારના પ્રશ્ન હોય ચાહે એને ભણાવવાના હોય ચાહે એને પરણાવવાના હોય ચાહે એને આગળ વધારવાના હોય તમારા માટે શ્રેષ્ઠ સમય દેખાઈ રહ્યો છે સંતાનોની સફળતા અને સંતાનોની સુખાકારી આ વર્ષ દરમિયાન તમને ખૂબ સારું મળશે આ તમારી સફળતાનો આધાર પણ છે સાથે સાથે તકલીફો પણ થોડી રહેશે શું રહેશે તકલીફો જ્યારે જે વસ્તુ જોઈતી હોય એની ટાઈમસર ના મળે પણ મળી જાય ખરી પછી તમને આ વર્ષ દરમિયાન આવું રહેશે અટવાશો નહીં તમે કોઈ પણ જગ્યાએ કામમાં પણ જેવું જે પરસીઓ થાય ને પછી જેમ હવા આવે એ જ પ્રમાણે કદાચ થોડી તકલીફ અનુભવાય પણ પછી ભગવાન આપણને આપી દેતો હોય છે તો આ વર્ષ તમારા માટે આવું રહેશે તો આ પ્રમાણે કરવાથી ખૂબ જ સારા લાભ થાય ફરીથી એક વખત દંપત્યજીની સુખાકારી ભોગવતા દંપતિને નવદંપતિને ખૂબ ખૂબ શુભકામનાઓ જય ગણેશ હવે મિત્રો ઘણી વખત આપણે અલગ અલગ પ્રકારના વિષયોની ચર્ચા આ માધ્યમથી કરતા હોઈએ છીએ એક મંદસૌર ગામથી એટલે કે મહારાષ્ટ્રમાંથી મધ્યપ્રદેશમાંથી એક પત્ર છે એમાં પણ લખ્યું છે કે ભાઈ મકાન મારું ક્યારે બનશે મકાનના યોગ મારા ક્યારે બનશે એ ઉપરાંત રાજેશભાઈ રમણીકલાલ સંઘવી જે રાજકોટ રહે છે તો એમને પણ લખ્યું છે કે ભાઈ મારે એક ફ્લેટ છે તો એ ફ્લેટ મારો ક્યારે વેચાશે તો આ બધું જણાવશો તો મતલબ એવો થાય કે આજે આપણે ચર્ચા કરીએ મકાન યોગની હવે આમ સામાન્ય કહેવાય કે ત્રણ વસ્તુ માણસને જીવનમાં મળે એટલે દરેક સગવડતા હોય એની મળે શું મળે એક તો એને સારું ભોજન મળે તો એનો એનો સંતોષ અને તૃપ્તિ થાય પહેરવા માટે સારા કપડાં મળે અને સારું રહેવા માટે મકાન મળે તો રોટી કપડાં ઓર મકાન આ ત્રણ વસ્તુની સુખાકારી માણસને મળે બાકી તો બધું આપોઆપ આવી જતું હોય છે
तो पहला तो भोजन माटेनी जे व्यवस्था है ये अपनी कर्म क्षेत्र द्वारा प्राप्त होती हो सारा वस्त्र अलंकार धारण करवा ये अपनी आजीविका पर निर्भर थत हो मकान लेव भाग्य पर निर्भर थाय कारण हूँ तमने कहूँ कि मैं घना बदा दलालो एवं जोया है कि घना बदा लोगों मकाने एने अपाया घना बदा मकाने एने वेचावड़ाया घना बदा पैसा कमाना पर पोता मकान ना थू बीजा मकान ने लेवा हो तो तरत बीजा दड़े सौदो पड़ जाए काम थी जाए मकान वेचवा हो तो काम थी जाए बांधकाम करवाला कंस्ट्रक्शन क्षेत्र साथ संकड़ेला व्यक्ति दहदर ने बार बार माणनी बिल्डिंगों तो बना दे पर पोता माटे एक नानकड़ो फ्लेट पर न बना सके तो आना कारणों शू होके बीजा माटे करिए छे कंदोई पोताना माटे न राधे आखा गाम माटे जलेबीओ पाड़ा करे फाफड़ा उतारिया करे एनो मतलब शू पोताना माटे पण जोईए के नहीं पण एना माटे ग्रहबळ होवू जरूरी है एक वक्त ग्रहबळ आपणुं जो पावरफुल होय तो आपणे सारी सफळतानी प्राप्ति करावडावे तो पहला तो आपणे विचार करिए कि जन्म कुंडलीना आधारे शू मकानना योगो जोई शकाय छे हा पण एना माटे अभ्यास होवो जोईए इंजेक्शन आपवानुं होय ने तो डॉक्टर ने खबर पड़े कि आ सीरीज नी अंदर केटला प्रकारनी अने कई कई दवाओ भराय अने केवी रीते अपाय आपणे इंजेक्शन आपवा जोईए तो बीजी ज मिनिटे होजो आई जाए बोलो आई जाए कि ना आई जाए शुं काम कि आपणे इंजेक्शन आपता नथी आवडतुं अंदर कई कई दवाओ छे नी आपणे खबर नथी तो भणेलो डॉक्टर जेम सारी रीते उपचार करी शके छे ए ज रीते योग्य अवसर ने जोई अने जे ज्योतिषी जेने कही शकाय देवकने कहेवाय छे साजो ज्योतिषनी अंदर तो एक सारो उपाय बताई शके छे अने ए उपाय क्यारे बतावशे तमारी कुंडळीने जोया पछी तमारी कुंडळीनी अंदर योगने जो जोवानी वात होय तो कुंडळीमां टोटल जे 12 खानाओ जे छे ए 12 खानाओ 12 भाव अलग अलग प्रकारना सूचित करी अने 144 प्रकारना योगो आपणने एना द्वारा बतावे छे हवे 144 ना योगमां खाली मकानना योग आपणे ज्यारे जोवाना होय त्यारे मकान विषयक विचार करवो जोईए ઘણી વખત પ્રશ્ન એવાય આવે કે મકાન યોગ ક્યારે બનશે લગ્ન ક્યારે થશે ભવિષ્ય કેવું છે તો આ તો બધું ખીચડી થઈ ગઈ હે ભડકું થઈ ગયું બધું એમ નહીં એક જ વિષય ઉપર તમે જ્યારે પ્રશ્ન કરતા હોય ત્યારે એક વિષય ઉપર ચર્ચા કરવા પડે કેટલા પ્રકારના નિર્ણયો જોવા પડતા હોય છે પછી કરી નાખે છે બધા કાકે કોઈને ખોટું શું કામ લગાડવું આવ્યા છે તો પછી લેતા જાય લાભ આપવો ખરો પણ એના કારણે ક્વોલિટી તમને નહીં મળે ચોથું સ્થાન એ કુંડળીની અંદર જમીનનું સ્થાન છે ચોથું સ્થાન એ મકાનનું સ્થાન છે ચોથું સ્થાન એ મિલકતનું સ્થાન છે चौथु स्थाने सुखस्थान है चौथु स्थाने मातानु स्थान है घणा बधा आवा चौथा स्थान आधारे आपणे जोई शकीए छीए तो प्रथम तो आ वस्तु विचारवी रही कि चौथा स्थानी अंदर कोईपण ग्रह पड़ो छे के नहीं पहेला जोई लेवू पड़े चौथा स्थानी अंदर आपणे आंक जोईए ने आंक दरेकने कुंडली में आंक लखेला होय चौथा स्थान में क्यों आंक है तो आंकड़ो प्रतिनिधित्व करती राशि कई है तो प्रतिनिधित्व करती राशि मानो कि मेष लग्न होय लग्न पहला स्थान में एकनो आंकड़ो लख्यो होय तो चौथा स्थान में 4 आंकड़ो लख्यो होय चौथा स्थान में 4 आंकड़ो मतलब एक कर्क राशि थी कर्क राशि स्वामी कोण तो के चंद्र हवे ए वस्तु विचार करिए आ चंद्र क्या पड़ो छे मतलब चौथा स्थान नो स्वामी ग्रह ज्यां पड़ो होय त्यां तमारा मकान केवा अने केवी रीतना मळशे एनो आधार नक्की थतो होय छे तो पहला तो चौथा स्थान नो स्वामी जोवो रह्यो चौथा स्थान में क्या ग्रह की उपस्थिति है ये जोवो रह्यो अने चौथा स्थान में क्या क्या ग्रहों की दृष्टि है ये जोवो रह्यो कोईपण ग्रह पोताना भावथी सातमी पूर्ण दृष्टि करते हो तो ए प्रमाणे कोई ग्रह आवतो नथी के जो चौथा भाव पर दृष्टि करते हो येनो मित्र छे सम छे के शत्रु छे अधिशत्रु छे के शू छे ए जोवू पड़शे बीजी वस्तु आपणे जोवानी छे के 3 ग्रहो एवा छे के जेनी विशेष दृष्टि पड़े छे मानो के गुरु तो गुरु 7मा स्थान पर तो दृष्टि करे छे पण साथे साथे 5मी ने 9मी दृष्टि पण करे छे अने आ दृष्टि पर पूर्ण मानवामां आवे छे शनि की बात करवामां आवे तो शनि 3जी दृष्टि करे छे 7मी दृष्टि तो करे छे पण 10मी दृष्टि पण करे छे तो आ पण मानवू रह्यु मंगल की बात करवामां आवे तो मंगल 7मी दृष्टि तो करे छे पण 4थी अने पाछी 10मी दृष्टि पण करे छे तो आ पण जोवू रह्यु तो 8मी दृष्टि करे छे तो आ पण जोवू रह्यु तो एनो मतलब यो के कुंडली में रहेला चौथा स्थान ने आधारे जोई शकीए छीए हवे वात करिए जमीन मकान ने मिलकत ने लगती कोईपण मकानी जो बांधवानुं होय त्यारे नीचेनी जमीन में मकान लई बांधी शकाशे पोताने बंगलो बनावी शकाशे पोताना माटे एक सरस मजानुं आलय बनावी शकाशे रहेवा माटेनी व्यवस्था उभी करी शकाशे जमीनमांथी बनावाशे के नहीं ए पण जोई शकाशे साथे साथे फ्लेटनी अंदर वधारे एकथी वधारे माळ होय अने एमां ऊपर रहेवानी ज्यारे वात आवती होय त्यारे आ वस्तुने पण खास ध्यानमां राखवी रही के माळ ज्यारे लेवाना होय त्यारे ऊपरना भागमां मने कंई रहेवानी कारण के जमीननो भाग एने नथी मळतो एने ऊपरनो भाग रहेवा माटे मळे छे तो 5मो माळ 7मो माळ 9मो माळ के जे कंई होय ते तो ફ્લેટમાં રહેવા માટેના મારા કોઈ યોગ બની રહ્યા છે કે કેમ સાથે સાથે कदाच आप बेमांथी एक योग नहीं बनता तो त्रीजो योग मने सरकारी आवास एटले के सरकारी कोईपण जगह कोई परतु एमां निवास मने मळे के नहीं आवास स्थान मळू थाय के नहीं हाउसिंग में मने मकान मळे के नहीं तो आ पण वस्तु जोवी रही बीजी बात આપણે નથી બાંધકામ કરતા બાંધકામ કોઈ બીજો કરે છે પણ આપણે એની પાસેથી ખરીદી લઈએ છીએ અને આપણે એમાં રહેવા જઈએ છીએ તો બીજો મકાન બાંધે અને આપણે રહેવાના યોગ ઊભા થાય છે કે નહીં મતલબ કે તૈયાર આપણને રેડીમેડ મકાન મળે છે કે નહીં કે આપણે જાતે બાંધવું પડશે આપણે કુંડળીના આધારે જોઈ શકીએ છીએ આવી ઘણી બધી બાબતો જે મકાનને લગતી છે એ કુંડળીના આધારે જ્યારે જોવાની હોય ત્યારે બે જ ગ્રહોને ધ્યાનમાં રાખવાના કયા એક જમીનને લગતો જે કારક ગ્રહ છે એ મંગળ છે
कुंडली अंदर मंगल पावरफुल हो, मंगल पापाक्रांत ना हो, मंगल कोईपण ग्रहो दूषित ग्रहों की दृष्टि में ना हो, त्यारे आ व्यक्ति ने जमीन नु सुख मळे छे। घणी वखत आपणे आ वस्तु जोता होईए छीए, पण साथे साथे खाली जमीन ने ना जोवाय, एनी पर बांधकाम ने पण जोवू पड़े, कारण के बांधकाम थाय तो ज मकान बने, बाकी खाली जमीन तो वावेतर में काम लगे अथवा तो प्लॉट पड़ा रहे। घणी वखत आपणे जोईए के प्लॉट लाइन मूकी राख्यो, आपणे के बांधकाम कर्यु नथी, थोड़ा पैसा मळ्या एटले पछी एने वेची मार्यो, आवो आपणे करता होईए छीए। तो अहींया शनि ने न जोवानो होय, खाली मंगळ ने जोवानो होय, पण बांधकाम करवानुं होय अथवा तो पोताना मकानना योग छे के केम ए जोवाना होय त्यारे शनि ने पण जोवो पड़े। कारण के शनि बांधकामनो कारग्रह सिविलनो ग्रह छे, तो अहींया शनि अने मंगळ ज्यारे कुंडळीमां पावरफुल होय त्यारे तमने सारामां सारुं मकान मळे। સ્થાનની વાત કરવામાં આવે તો આઠમા સ્થાન અને અગિયારમા સ્થાનના સ્વામીની કોઈપણ જગ્યાએ જ્યારે યુતિ થતી હોય ત્યારે મકાન સારા પ્રાપ્ત થાય છે। ચોથા સ્થાન અને અગિયારમા સ્થાનની જ્યારે યુતિ થતી હોય ત્યારે સારા મકાનની પ્રાપ્તિ થાય। બીજું સ્થાન છે ધન અને પરિવારનું સ્થાન છે, પરિવારને સાથે રાખીને મકાનમાં રહેવાનું હોય છે, સાથે સાથે ધનનો વ્યય કરવાનો એટલે ખર્ચો કરવાનો હોય છે। તો ખર્ચો કરવાની આપણી પોઝિશન છે કે બેંક દ્વારા પૈસા લેવા પડશે, ઉછીના પૈસા લેવા પડશે, કોની પાસેથી પૈસા લઈશું તો આપણને મકાન થશે, તો એ બીજા સ્થાનના આધારે જોવાનું હોય છે। એ બધાનો ખર્ચો કરવાની આપણી પાસે પોઝિશન છે કે કેમ, તો બારમું સ્થાન જોવાનું હોય છે। તો મિત્રો આ બધી વસ્તુઓ છે એ બળવાન જ્યારે બનતી હોય ત્યારે એક સારા મકાનના યોગ બનતા હોય છે। શનિ જ્યારે રાહુ સાથે યુતિમાં હોય ત્યારે મોટા ભાગે આપણને હાઉસિંગવાળા મકાન મળે, જૂના કોઈના બનાવેલા કે બાંધકામ કરેલું હોય એવા મકાનમાં રહેવા માટેનું આપણને મળે। ઘણી વખત આપણે લગ્ન કુંડળીને નવમોશ કુંડળી એટલે કુંડળીનો જે આપણે કહીએ નવમો અંશ છે એ નવમોશ કુંડળી નક્ષત્રના આધારે જોવાતી હોય છે। જન્મ કુંડળીની અંદર ચોથા સ્થાનનો માલિક નવમોશ કુંડળીમાં જે રાશિમાં પડ્યો હોય એ રાશિ પછી લગ્નમાં પડ્યો હોય એ પ્રમાણે નથી કહેતા આપણે કેટલું મકાન મળશે, બે રૂમવાળું મકાન મળશે, ત્રણ રૂમવાળું મકાન મળશે, પાંચ રૂમવાળું મકાન મળશે, તો એના આધારે નવમોશ કુંડળી અને જન્મ કુંડળીને ધ્યાનમાં રાખીને પણ મકાનના સારા યોગો આપણે જોઈ શકતા હોઈએ છીએ। ઘણી વખત કોઈપણ જગ્યાએ આપણે જગ્યા મકાન કે લઈ લીધું પછી લાંબા સમય સુધી વેચાતું નથી હોતું અથવા બીજી જગ્યાએ રહેવા જતા રહીએ જૂનું મકાન વેચાતું નથી હોતું, આ બધી બાબતો આપણે કુંડળીના આધારે જોઈ શકીએ છીએ। જરૂરિયાતવાળું, વૈભવી કે અનુકૂળતાવાળું કેવા પ્રકારનું મકાન મળે છે એ તો આપણી કુંડળી જ આપણને કહી દે છે। આ વાતની આપણે વાત કરી, મકાન વિશે આગળ જ્યારે જાણીએ ત્યારે કઈ પ્રકારે આજે શ્રેષ્ઠત્વ પ્રાપ્ત થશે આ બધું જ આપણે જાણી લેવું છે, પણ એક નાનકડા વિરામ બાદ। તમે મનઃ શિવ સંકલ્પ મસ્તુ, વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત। આપ જોઈ રહ્યા છો ભવિષ્ય દર્શન કાર્યક્રમ। મિત્રો આજના દિવસ માટે શું શુભત્વ છે, શું અશુભત્વ છે, કયો સમય સારો છે એની પણ વાત જો કરી લઈએ તો આજના દિવસ માટે અંકની પહેલા વાત કરવામાં આવે તો ત્રણનો અંક એ શુભત્વને આપવાવાળો અંક છે, ત્રણના અંક દ્વારા ખૂબ જ સારો લાભ થાય। રંગની વાત કરવામાં આવે આજના દિવસ માટે તો બે રંગ છે, એક તો આછો લીલો અને મોરપીંચ, આ બે રંગ દ્વારા ખૂબ જ સારો લાભ થાય। સમય બપોરનો 12 વાગ્યા સુધીનો સારો નથી, પણ 3 કલાક અને 9 મિનિટથી 4 કલાક અને 31 મિનિટ સુધીનો કોઈ પણ સારો સમય છે તો આ સમય દરમિયાન કોઈ પણ કામકાજ કરીએ તો આપણને સારો લાભ થાય। રાહુકાળનો વિચાર કરીએ તો એ બપોરે છે, પાછો 12 કલાક અને 26 મિનિટથી 1 કલાક અને 48 મિનિટ સુધીનો રાહુકાળ છે, તો રાહુકાળ દરમિયાન બને ત્યાં સુધી કોઈ પણ કામની શરૂઆત ના કરવી આ વસ્તુ ધ્યાન રાખવું રહેશે। બુધવારનો દિવસ છે, મુસાફરી માટે તો વર્જ્ય, પ્રવાસ માટે તો વર્જ્ય માનવામાં આવે છે। અશુભત્વને આપવાવાળી દિશાની વાત કરીએ તો નૈઋત્ય ખૂણો અને ઈશાન દિશા, ઈશાન ખૂણો આ બંને દિશા એ સામાન્ય રીતે આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરવું, બને ત્યાં સુધી પ્રવાસ મુસાફરી કરવાની હોય, કોઈ પણ કામકાજ કરવા જવાનું હોય તો બને તો આ દિશાનો ઉપયોગ ન કરો। 12 રાશિમાં એક રાશિ એવી છે જેને આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે અને એ રાશિ એટલે કર્ક રાશિ, ડ અને હ અક્ષર છે, તો કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ આ પ્રમાણે થોડુંક સાચવીને કામકાજ કરવાનો રહેશે। જય ગણેશ। હવે હરમેશની જેમ રાશિની વાત કરવી છે, રાશિમાં 12 રાશિમાં મેષ, વૃષભ, મિથુન, કર્કશી, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન, હવે બધા જ દર્શકોને ખબર છે 12 રાશિ આ છે, પણ પહેલી રાશિ મેષ છે જેના અક્ષર છે અ, લ અને એ। વૃષભ રાશિનો ચંદ્રમાં રાત્રિ દરમિયાન થતો હોવાના કારણે આજના દિવસ માટે મેષ રાશિવાળા જાતકોએ તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે, થોડુંક કામકાજમાં પણ સાવધાની રાખવી જરૂરી છે આજના દિવસ માટે। પારિવારિક જવાબદારીમાં થોડો વધારો થશે આજે, મતલબ પરિવારની કોઈ પ્રીતિને કેળવવા માટે થોડીક જવાબદારી છે એનું વહન કરવું પડશે, સાથે સાથે તમારા કામકાજની અંદર તમારા વિઘ્ન સંતોષીઓ તમને નુકસાન ન કરાવે થોડીક કાળજી રાખી અને આગળ વધવું તમારા માટે ખૂબ જ જરૂરી છે। એકનો અંક તમને લાભ કરાવડાવે, સફેદ વસ્ત્ર પહેરો અથવા સફેદ કોઈપણ વસ્તુનું દાન કરો, તમારા માટે આજનો દિવસ વધારે મંગલમય બને। હવે વાત કરીએ વૃષભ રાશિની, અક્ષર જેના બબવું છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે કેવો છે આજનો દિવસ ચાલો એ પણ જાણી લઈએ। મિત્રો આવકના પ્રમાણમાં આજે કદાચ ખર્ચ થોડોક વધી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, સાથે સાથે કોઈ પણ કામકાજની અંદર અટવાયેલા રહેશો અને એના કારણે જે પરિણામ મળવા જોઈએ ન મળે, જે કામ થવા જોઈએ ન થાય, ધંધાકીય બાબતોમાં તો સારી અને નવી તકો મળે તેવા યોગ બની જ રહ્યા છે, માનસિક શાંતિ પણ જણાશે સાથે સાથે આનંદમાં અભિવૃદ્ધિ થાય તેવા પણ યોગ બની રહ્યા છે।
सफेद वस्तु तमारा माटे आजे खूब ज भाग्यशाळी रहेशे। बहेनो तमने लाभ करावडावे सफेद वस्तुनुं दान करवाथी खूब ज सारी सफळताने तमने प्राप्ति थशे। मिथुनथी माडी अने मीन राशि सुधीना जातकोनो केवो रहेशे आजनो दिवस पण वात करीशुं, साथे साथे तमारा प्रश्नोनी चर्चा पण करीशुं। ए पहेला लईए एक नानकडो विराम। विराम बाद सौ दर्शक मित्रों हार्दिक स्वागत है। आप जोई रह्या छो भविष्य दर्शन कार्यक्रम। राशि मंडल की आगर बात करवामां आवे तो क छ अने घ जना अक्षर छे एवा मिथुन राशि, मिथुन राशि त्रीजी राशि है, बुधनी राशि है। आजना दिवस माटे मेहनतना प्रमाण में खूब सारू परिणाम मळशे, मतलब जेटली मेहनत करशो एटलू सारू परिणाम आजना दिवस माटे प्राप्त थशे। मनोकामनाओनी पूर्ति माटे आजनो खूब सारो समय चाली रह्यो छे। कोईपण रोकाण करवानो थोड़ी शांति राखजो आजना दिवस माटे, कारण के आजनो करेलो रोकाण कदाच बेवड़ाय એટલે પરિણામ સારું ન આપે એવી શક્યતાઓ દેખાય છે। જીવનસાથી હોય ચાહે સંતાન હોય આજના દિવસ માટે ખૂબ જ સારો એટલે કે ભરપૂર સહયોગ આજના દિવસ માટે પ્રાપ્ત થશે। મનોકામનાઓની પૂર્તિ માટે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો અથવા ગાય માતાને પગે લાગો, તમારો દિવસ આજનો આનંદમય રહેશે। કર્ક રાશિ ડ અને હ જેના અક્ષર છે એવા જાતકો એ કર્ક રાશિના જાતકો છે। સ્વામીજીનો ચંદ્રમાં, ચંદ્રમાં એટલે ચંચળતાનો કારક ગ્રહ છે। વડીલો દ્વારા એક સારા આશીર્વાદ જો મળે તો તમારું કાર્ય આજના દિવસ માટે સરળ બને। માતાની સેવા કરવાનો અવકાશ આજના દિવસ માટે મળે અથવા તો માતાનું કહ્યું જો આજના દિવસ માટે માનો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય। સાથે સાથે ઘરની અંદર, પરિવારની અંદર કોઈ નજીકના સંબંધીઓ હોય એનો સહયોગ પણ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે। કામકાજની અંદર, ધંધામાં એક સારી આવકના યોગ પણ બની રહ્યા છે। સાથે સાથે કોઈ પણ નવું કામકાજ કરવાનું હોય, કોઈ નવી વસ્તુઓ ખરીદવાની હોય, વેચવાની હોય, લેવાની હોય અથવા કોઈ પણ નવા કામકાજ કરવા માટે પણ તમારો સમય આજના દિવસ માટે શ્રેષ્ઠ દેખાશે। સવાર સવારમાં શું કરવાથી સારો લાભ થાય, તુલસી ક્યારો નજીકમાં હોય તો તુલસી ક્યારે જઈને જળ ચડાવી દો, રાધા કૃષ્ણનું મંદિર હોય તો ત્યાં જઈને દર્શન કરો, બને ત્યાં સુધી કોઈ પણ મીઠો પ્રસાદ ધરાવીને પગે લાગો, મનોકામનાઓની પૂર્તિ માટે આ પ્રમાણે આજનો દિવસ તમારા માટે વધારે શ્રેષ્ઠ બનશે। ચલો આજે એક પ્રથમ કોલર સાથે પણ વાત કરી લઈએ જે આપણા ભવિષ્ય દર્શન સાથે જોડાયા છે। હલો, વેરાવળથી બોલું, અરવિંદભાઈ। જય ગણેશ અરવિંદભાઈ। જય ગણેશ। મારા દીકરાનું જોવરાવાનું છે, 22/7/1995 જન્મ તારીખ અને દિવસ નો જન્મ 2:30 વાગે થયો બરાબર જુનાગઢ। તો એના માટે લગ્ન નું અને મકાન નું જોવું અને સ્વાસ્થ્ય માટે કેવું રહેશે? બીજું કઈ જોવરાવાનું તો કહી દો, ભેગા ભેગું જોઈ દઉં। ના ના ના, ધંધો ખોલી છે તો બાકી ના રહી જવું જોઈએ। ધંધો તો ચાલુ થઈ ગયો હે। શું કરે છે? આપણે એક્સપોર્ટ નું કરે, ઇન્ડિયામાં ઓલી પડતી હોય ને ટ્રાન્સપોર્ટ ની કંપની, આપણા નામની લેબલ મારીને વેચે બધે કારખાનામાં જતા, લેબલ માર્યા કરો ને ને। હા બહુ સારું, લે હાલો પાકો ધંધો ને આપણું લેબલ બહુ સારું। હવે મેષાધિપતિ મંગળ મંગળ કુંડળી ની અંદર કન્યા રાશિમાં છે 12મા સ્થાનમાં, 27મું વર્ષ ચાલે છે, 28મા વર્ષે લગ્ન યોગ, મતલબ 6 મહિના પછી લગ્નના યોગ દેખાય છે। શુક્ર સાથે રહેલો બુધ દાંપત્યની સુખાકારી સારી આપશે, સૂર્ય કર્ક રાશિમાં પરિણામ સારા આપશે, રાહુ તુલા રાશિમાં દ્વે ભાવમાં બેઠેલો છે, બની તો શકે તો અર્ક વિવાહ કરાવી લેજો, કારણ કે 2 લગ્નના યોગ ઉભા થાય અથવા તો ક્યાંક ને ક્યાંક લગ્ન જીવનની અંદર સુખાકારીમાં ક્યાંક કચાશ અનુભવાય તો આ યોગ એના દેખાઈ રહ્યા છે। કુંડળીમાં બાકી બધા જ ગ્રહો સારા છે। લગ્નના યોગમાં આપણે મંગળ દોષ કહીએ ને, પણ કન્યા રાશિમાં એટલે કે બુધની રાશિમાં હોવાના કારણે આ મંગળ દોષકારક ગણાતો નથી, તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને આગળ। હવે મકાનની જે આપણે વાત કરી, મકર રાશિનો જે સ્વામી શનિ છે એ શનિ કુંડળીની અંદર 6મા સ્થાનમાં 12મી રાશિમાં છે, લગ્ન પછી એક સારા મકાનના યોગ પણ એના દેખાઈ રહ્યા છે। જય ગણેશ। બીજા એક કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ। હેલો હેલો, હા હું શિવપુરથી બોલું છું। હા મારે મારા પતિ માટે પૂછવું છે, એમનું નામ છે રાજેશ। તમે કાલે ફોન કર્યો તો? હા મેં કર્યો તો, રોજ ફોન કરો છો, શરમ નહીં આવતી? એવું નહીં સાહેબ, મારે બધા મેં એક સાથે બધાનું કહેતા નથી, એના પછી એક એક માટે પૂછવાનું હોય। કોના માટે પૂછવું છે? મારા પતિ માટે જ પૂછવું છે। હા શું પૂછવું છે? એમનું નામ છે રાજેશ, 1/3/1967, ટાઈમ પરોડી 2:40 અને સ્થળ સિદ્ધપુર જ છે, અને એમની 4-5 વર્ષથી તબિયત સારી રહેતી જ નથી। કયા પ્રકારની તકલીફ દેખાય છે શરીરમાં? કંપાત, આપણે જેમ કે ગુજરાતીમાં કંપાત કહીએ, બરાબર સમજી ગયો હું। હા એ રીતે 55 વર્ષ અત્યારે ચાલી રહ્યું છે, 55મું વર્ષ। વર્તમાન સમયને જો ધ્યાનમાં રાખીએ, કંપવા એટલે સામાન્ય રીતે આપણે વાયુજન્ય બીમારી આપણે એને કહીએ છીએ, કોઈ પણ વસ્તુ હાથમાં લે એટલે ઘણી વખત આપણે કપ રકાબીમાં કપ પકડી, કંઈક રકાબી પકડી એટલે હાથ આપણો કંપવા માંડે, એને કંપવા આપણે કહીએ સામાન્ય રીતે। પણ જન્મ કુંડળીમાં ચંદ્ર પાવરફુલ હોય, મંગળ પાવરફુલ હોય ત્યારે બને ત્યાં સુધી આવા રોગ ના થાય, પણ જ્યારે મંગળ પાપાક્રાંત બનતો હોય, ચંદ્ર પાપાક્રાંત બનતો હોય ત્યારે આ પ્રમાણે થયા કરે, સ્વાભાવિક છે। હવે અહીંયા એકાદશ સ્થાનમાં
એટલે કે રોગ અને શત્રુનું જે સ્થાન છે ત્યાંથી છઠ્ઠું સ્થાન, એટલે છઠ્ઠા સ્થાનથી છઠ્ઠા સ્થાન ભાવાત ભાવના સિદ્ધાંત પ્રમાણે મંગળ બેઠેલો છે તુલા રાશિની અંદર, અને આ મંગળ અહીંયા તુલા રાશિમાં અધિશત્રુ બને છે. તો આ રાશિગત વિચાર કરવામાં આવે તો મંગળની ઉપાસના, એટલે ભગવાન ગણપતિની ઉપાસના કરવામાં આવે તો સારો લાભ થાય. ભગવાન ગણપતિને દર મંગળવારના દિવસે ધરો ચડાવવામાં આવે. સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ ઓમ ગ્લોમ જુમ સહ ગંગ ગણપતયે વર વરદ સર્વજનમે વસમાનાય સ્વાહા, આ મંત્રનો જાપ કરવામાં આવે તો સારી સફળતાની પ્રાપ્તિ થાય. પણ મૂળ બધું કહેવાનું મતલબ, મંગળવારે એકટાણું કરી શકાય, મંગળવારે લાલ વસ્તુનું દાન કરી શકાય, આ બધું કરવાથી થોડી થોડી સફળતા આપણને સ્વાસ્થ્યની બાબતમાં પ્રાપ્ત થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. જેટલું આપણે વધારેમાં વધારે ભગવાન ગણપતિની આરાધના કરીશું એટલી સારી સફળતા આપણને પ્રાપ્ત થશે. જય ગણેશ. રાશિ મંડળમાં આગળ વિચાર કરીએ તો રાશિ સિંહ રાશિ, સિંહ રાશિ એટલે મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કોઈ પણ ભાગ્યદયની વાત હોય તો આજના દિવસ માટે ઉજળી તકો મળે તેવી શક્યતા છે. પણ ઉતાવળ ન કરતા, ઉતાવળા સ્વભાવરા, થોડુંક ધ્યાન રાખી ધીરેથી કામકાજ કરજો, નહીં તો નુકસાન થવાની સંભાવનાઓ પણ પાછી દેખાય છે. સંતાનોની સાથે બેસો, ચર્ચા કરો, એની વાતોને સાંભળો, નહીં તો મતભેદ રહેવાની શક્યતાઓ છે. પણ આજના દિવસ માટે બને એટલો સમય જો સંતાનોને આપશો, સંતાનો તમારું સાંભળશે તો ચોક્કસ સંતાનોને પણ કંઈક લાભ થવાનો છે. મુસાફરીના યોગ પણ આજના બની રહ્યા છે. કોઈ પણ પ્રવાસ પર્યટનના કામકાજ કરતા હોઈએ, એમ્પોર્ટ એક્સપોર્ટના કામકાજ કરતા હોઈએ, અથવા તો બહારગામના અથવા પરદેશના કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય, તમારા માટે આજનો દિવસ આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. એકંદરે આજના દિવસને વધારે શુભત્વને શુભાકારી આપવી હોય તો નજીકની અંદર કોઈ વડ અથવા પીપળ હોય તો જળ ચડાવી દેવું એ તમારા માટે ખૂબ જરૂરી છે. એ કરવાથી પણ સારા લાભ થાય. હવે વાત કરી કન્યા રાશિની. પોઠો નેણો અક્ષર તો કન્યા રાશિવાળા જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? તમારી કામકાજની શિથિલતા તમને નુકસાન ન કરાવે એના માટે કાળજી રાખજો. કોઈ પણ કામ એક વખત આપણી પાસે આવે અથવા કામ કરવાનું હોય જ તો ફરજિયાત એમાં સમય થોડો કાઢવો અને કામકાજ કરી લેવું, કારણ કે એના દ્વારા સારો લાભ થાય. કોઈ પણ પ્રકારના રોકાણ કરવાના હોય તો થોડી કાળજી આજના દિવસ માટે રાખવી પડશે, કારણ કે રોકાણમાં નુકસાન થવાની શક્યતાઓ છે. થોડુંક સાચવીને કામકાજ કરવું. સાથે સાથે જેને આપણે વધારે માનતા હોઈએ, સ્નેહીજનો હોય, એના આશીર્વાદ આપણા કામને સુધારી શકશે આજના દિવસ માટે. આજનો દિવસ આ પ્રમાણે સારો છે, પણ કામકાજમાં થોડીક મહેનત પણ વધારે રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે. તો આ પ્રમાણે થોડુંક જો સાચવીને કામકાજ કરીએ તો આપણને ખૂબ જ સારો લાભ થશે. તમારા માટે વધારે સુખાકારી અને સારી ફળની પ્રાપ્તિ જોઈતી હોય તો આજના દિવસ માટે સફેદ વસ્તુનું દાન કરી દેજો, બાકી એ કરવાથી પણ સારો લાભ થશે. જય ગણેશ. હવે વાત કરીએ આગળ કોલર મિત્ર સાથે. હલો, મારું નામ અમિત શાહ છે. જી અમિતભાઈ, મારે જોબ, મારી જન્મ તારીખ 9/9/1990 છે. મારો જન્મ રાજસ્થાન હતો, ગોવાળી. સમય 5:30 સવારે. બરોબર. જન્મસ્થળ રાજસ્થાન માં કઈ જગ્યાએ? ગોવાળી. ગોવાળી ક્યાં આવ્યો? ડુંગરપુર. ડુંગરપુર પાસે. બરાબર. શું પ્રશ્ન હતો? જોબ માટે કે લાસ્ટ એક મહિનાથી સ્થાયી નોકરી નથી મળતી. સ્થાયી નોકરી માટે સિંહ રાશિનો સૂર્ય તો પાવરફુલ છે, શુક્ર અને બુધ સાથે જોડાયેલો છે. ભાગ્ય સ્થાનનો જે સ્વામી જે છે એ મંગળ છે. મંગળ અધિશત્રુ બની દસમા સ્થાનની અંદર સ્થાયી જોબ માટે ક્યાંક ને ક્યાંક રૂકાવટો અપાવે. 11/21/27 એવા મંગળવાર કરો. મંગળવારના દિવસે મૂળ ભગવાન ગણપતિને યાદ કર્યા પછી ગોળ અને ભાખરી અથવા ગોળ અને રોટલી ગાયને ખવડાવો, સારી સફળતા મળે. મંગળવારના દિવસે યથાશક્તિ ઘઉંનું દાન કરો, ઘીનું દાન કરો અથવા તો ગોળનું દાન કરો તો સારી સફળતા નોકરીમાં મળે. લાલ કલરનો મરૂણ રંગનો ઊનનો દોરો શરીરના માપનો લેવાનો અને જમણા હાથના કાંડે બાંધી દો અને દરરોજ સવારમાં સંકટ નાશન ગણેશ સ્તોત્રના 7 પાઠ કરો, તમારી નોકરીમાં તમને સ્થિરતા મળશે. એક વસ્તુ આ. બીજી વસ્તુ, શનિ મહારાજ જે છે એ 5મા સ્થાનમાં બેઠેલા, ત્રીજી પૂર્ણ દ્રષ્ટિ 7મા સ્થાનમાં. જેની સાથે કામકાજ કરવાનું હોય, જેના માટે કામકાજ કરવાનું હોય, ત્યાં કાયમ કંઈ ના કંઈ તકલીફો રહ્યા કરે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ રહ્યા કરે, મતભેદ રહ્યા કરે, તો એનું કારણ શનિ મહારાજ છે. શનિવારના દિવસે હનુમાનજીને યાદ કરો, હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકાય, અથવા તો જે કંઈ હનુમાનજીને લગતું કરવું, કામકાજ કરવું હોય, ભક્તિ કરવી હોય, કરી શકાય. ચોક્કસ સફળતા સારી પ્રાપ્ત થશે, સ્થિરતા મળશે તમારે તમારી નોકરીમાં. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે પણ વાત કરેલી. હેલો, હા જય ગણેશ. મહેન્દ્રભાઈ. જય ગણેશ. મહેન્દ્રભાઈ જય ગણેશ. જય ગણેશ. જય ગણેશ. મારા બાબાનું પૂછાવવાનું છે. જન્મ તારીખ, સમય, સ્થળ, બાબાનું નામ. રાતે 11:45 જન્મ. પણ તમે મથાળું બાંધો પેલા, તળિયું બાંધો. 22/7/91. 22/7/91. સમય રાતના 11:45. બરાબર. જન્મ સ્થળ? જન્મ સ્થળ છે રાજકોટ. રાજકોટ. રાજા કરે રાજ ને દરજી સિવે કોટ, એટલે રાજકોટ ને. શું પ્રશ્ન હતો કો બાબા નો? હવે એને ધંધામાં મેળ નથી આવતો અને લગ્નમાં. બાબો 31 વર્ષ નો થયો?
અને બાબો કેવાય એકત્રી વરાણા ને મતલબ લગ્ન યોગમાં વિલંબ કરાવડાવે. આમ તો આ ચાલુ વર્ષ હજી 6 મહિના બાકી છે, લગ્ન માટેનો સારો વર્ષ આ 2022 નું ગણી શકાય. હવે લગ્ન યોગ ની અંદર વિલંબ નું મૂળ કારણ રાહુ પણ ધનરાશિનો છે 10મા સ્થાનમાં, જે 7મા સ્થાનથી 4થું સ્થાન છે. તો એના મતલબ કે કોઈ પણ માંગલિક પ્રસંગોમાં વિઘ્ન ઉભા કરાવડાવે એવો આ રાહુ ધનરાશિનો છે. શનિ મહારાજ મકર રાશિના એકાદશ સ્થાનમાં યોગકારક બની રહે, લગ્ન પછી પૂર્ણ ભાગ્યોદય કરાવડાવે, લગ્ન પછી કામકાજમાં આગળ વધારે, લગ્ન પછી દરેક પ્રકારની સુખાકારી મળે. પણ વૃશ્ચિક રાશિની અંદર ચંદ્રમા છે અને વૃશ્ચિક રાશિમાં ચંદ્રમા હોવાના કારણે જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ છે. તો પેલા તો જ્યેષ્ઠા નક્ષત્રની શાંતિ જો ન કરાવી હોય તો ચોક્કસ કરાવડાવી લેવી રહી. સૂર્ય અને ગુરુ બે ભેગા પડ્યા હોય કુંડળીમાં ત્યારે લગ્ન યોગમાં વિલંબ કરાવડાવે. શનિ મહારાજ જે પ્રમાણે છે એ જ પ્રમાણે સૂર્ય અને ગુરુ પણ છે, સૂર્ય ગુરુ અને મંગળ પણ છે, એ લગ્ન યોગમાં વિલંબ કરાવડે. મોટા ભાગે જો આ 31મું વર્ષ થયું છે તો આપણે આ પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ એના માટે એક શાંતિ કરવી પડે, એનું નામ છે બૃહસ્પતિ શાંતિ. બૃહસ્પતિ શાંતિ કરાવડાવવામાં આવે, લગ્ન જીવનમાં સારી સુખાકારી મળે. જન્મ જ્યાં થયો છે ત્યાંથી દક્ષિણ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ દેખાય છે. કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ, કુંભ રાશિ અને સિંહ રાશિથી સારું લેણું પણ છે. મંગળ અને શુક્ર સાથે જોડાયેલા છે. પ્રેમ લગ્ન, પસંદગીના પાત્ર સાથે લગ્ન અથવા ચટમગની પટબ્યા, હવે લગ્ન વચ્ચે વધારે ટાઈમ ન રહે આવું કોઈ સારું પાત્ર મળે, કારણ કે મંગળ શુક્ર હંમેશા દાંપત્યની સુખાકારી આપતું હોય છે. નજીકના સમયમાં સારું સુખ પ્રાપ્ત થશે. જય ગણેશ. હજી બીજા કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હેલો. હેલો જી. હા, મારું નામ આદિત્ય છે. જી આદિત્યભાઈ. જન્મ તારીખ 18 માર્ચ 2002. 18 માર્ચ 2002. 2002 સમય 11:45 સવારમાં. હા બરાબર. જન્મસ્થળ અમદાવાદ. અમદાવાદ. શું પ્રશ્ન છે? મારો પ્રશ્ન એ છે કે આગળ મારે અત્યારે હું ડિપ્લોમા કરું છું, ડિપ્લોમા પછી મારે ફોરેન જવું હોય તો એના ચાન્સીસ રહે? ડિપ્લોમા શેમાં કરો છો આપ? સિવિલ એન્જિનિયરિંગમાં. સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કરો છો, મતલબ શનિ પ્રધાન આપનું કર્મક્ષેત્ર છે. હા, હવે આગળ ફોરેન જઈ શું કરશો? ફોરેન જઈને ડિગ્રીને માસ્ટર કરવામાં યોગ છે કે પછી અહીંયા રહીને સરકારી જોબ માટે પ્રિપેર કરવામાં યોગ છે? તમારી કુંડળી એવું બતાવી રહી છે, શનિ રાહુ સાથે સંઘર્ષ યોગ બનાવી રહી છે, જેને આપણે શાસ્ત્રમાં શ્રાપિત યોગ કીધો છે. અને આ શ્રાપિત યોગ તમારો દેહભાવમાં છે, તો એનો મતલબ એવો થાય કે અહીંયા જ સારું સુખ મળશે તમને, પરદેશમાં સારી સુખાકારી દેખાતી નથી. અભ્યાસ કરવાનો હોય, કાર્યક્ષેત્રમાં કામકાજ કરવાનું હોય, નોકરી માટેના પ્રયત્ન કરવાના હોય, આ બધા અહીંયા કરો તો વધારે સારી સફળતા કુંડળીના આધારે દેખાય છે. પછી જેવું તમારે કરવું એમ કરજો, પણ એની પહેલા શનિ અને રાહુના શ્રાપિત યોગના દોષનું વિધિપૂર્વક નિવારણ થાય એવા પ્રયત્ન કરવા રહ્યા. બીજી વાત મારે આપને કહેવી છે કે 7મા સ્થાનનો સ્વામી એ મંગળ છે, મંગળ બેઠેલો છે 12મા સ્થાનની અંદર. તમારા પોતાની અંદર જે વૃત્તિઓ હોય, તમારી પોતાની અંદર જે કળા હોય, તમારી પોતાની જે આવડત હોય એનો ઉપયોગ કરો. અન્ય વ્યક્તિઓ કે અને આપણે કામકાજ કરવું તો એમાં નુકસાન થવાની સંભાવનાઓ મંગળ આપે. તો આ મંગળ ચંદ્ર સાથે યુતિમાં લક્ષ્મીઓ કરે છે, પોતે પોતાના સ્વયં એવો મૃગેન્દ્રતા, પોતે પોતાના સ્વામી બનો તો વધારે સારી સફળતા પ્રાપ્ત કરાવડાવે. વૃષભાધિપતિ શુક્ર મીન રાશિમાં એકાદશ સ્થાનમાં યોગકારક બને, મતલબ પૈસા સંપત્તિ તમારા ભાગ્યમાં લખેલું છે, પણ જે 3 વર્ષની વાર છે, કારણ કે તમને હજી 19મું 20મું વર્ષ ચાલે છે, 2 મહિના પછી 21મું બેસશે, 22 ને 23 એટલે 24મા વર્ષે તમારા ભાગ્યના ઉદયની એક સારી તકો મળે છે. પણ એના માટે તમારે શનિ અને રાહુના શ્રાપિત યોગના દોષનું વિધિવત નિવારણ જો અત્યારથી તમે કરાવડાવી લેશો તો વધારે સારી સુખાકારી મળશે. જય ગણેશ. એક કોલર મિત્ર બીજા પણ સાથે છે, એની વાત કરી લઈએ. હેલો. હેલો. હા, રાતના 10 ને 32 ગુજરાત કચ્છમાં. બરાબર. ગુજરાત કચ્છ. કચ્છ ગુજરાત. એટલે કચ્છમાં ભુજ, અંજાર, નખત્રાણા, માંડવી, મુંદ્રા તાલુકા. મુંદ્રા તાલુકા નું. બરોબર. કારણ કે તમે અડધું કહો જ્ઞાન અહીંથી અડધું મળશે, કેતા નહીં મહેન્દ્રભાઈ ખોટું કીધું. હવે શનિ મહારાજ સિંહ મકર રાશિની અંદર ગુરુ સાથે જોડાયેલા. હવે ગુરુ અહીંયા કુંડળીની અંદર મકર રાશિમાં નીચનો બને, શનિ મહારાજ ઊંડો બને. એનો મતલબ એટલે શનિ મહારાજની કૃપાથી મકાન સારા ફળ પ્રાપ્તિની આશા રખાય છે, પણ ગુરુ પાછો મકર રાશિમાં નીચનો બને
तो गुरु की उपासना करी रही। जो तृतीय पराक्रम स्थान ना मालिक चौथा स्थान में गुरु ने वीटी पहरी सकता है, सारू मकान जोतू हो, सारा फल प्राप्ति की आशा राखी सकता हो, तो गुरुवार दिवसे चना लोट में गोड़ पानी नाखी और रोटली बना पर तलनू तेल लगावी उमरा पर भरे माथा पर सात वार उतारी गाय ने खवड़ा तो सारी सफलता मे। देवानांचा ऋषिनांचा गुरु कांचन सन्निभम बुद्धिभूतम त्रिलोकेशम तम नमामी बृहस्पति, आ बृहस्पति मंत्र है। कोईपण सारा ब्राह्मण पास 19,000 मंत्र जाप करा तो सारी सफलता मे। एक वस्तु ने भूलवी नहीं जोइए, पांचमू स्थान ए सामान्य प्रोग्रेस नु स्थान पण छे, पांचमू स्थान ए पितृओं स्थान पण छे, कारण पूर्वजन्म संचित कर्मों स्थान छे अने एमां सूर्य साथे केतु बैठेलो मतलब पितृदोष करी रह्यो छे अने पितृदोषना कारणे पण अत्यारे 61मा वर्षे आपणे मकाननी वात करी रह्या, सारू मकाननुं सुख आपणने मळे तो मने लागे पितृ शांतिनी पूजा करवाथी पण पितृओना आशीर्वाद मळशे तो चोक्कस तमने सारी सफळतानी प्राप्ति थशे। जय गणेश। राशिमंडळमां आगळ वात करीए तो तुला राशिनी वात, तुला राशि एटले रह अने स्वजन अक्षर छे। तुला राशिवाळा जातकों माटे आजनो दिवस केवो रहेशे, कोईपण कामकाज करता होय, भागीदारी वाला कामकाज करता हो तो आज दिवस माटे सारा लाभ की शक्यताओं तुला राशि जातकों ने आज दिवस माटे देखाशे। व्यापारी साथ संबंधों की अंदर खूब सारो लाभ देखाय आज दिवस माटे, व्यवहार की अंदर बने त्या सुधी जेटला तमे चोखा रहेशो, लेवड़ देवड़ में काळजी राखीने कामकाज करशो एटलो सुख वधारे वधारे आज तमने प्राप्त थशे। पर तुला राशि वाला जातकों माटे आज दिवस सारो देखाई रह्यो। वृश्चिक राशि की बात करिए, न अने य जेना अक्षर छे वो वृश्चिक राशि वाला जातकों माटे आज दिवस केवो रहेशे नी वात करिए तो शेर बजार अथवा एने लगता कोई प्रकार कामकाज करवाना होय तो आज दिवस तमारा माटे लाभनी संभावनाओ देखाय। धंधाकीय क्षेत्र नो विचार करवामां आवे तो व्यवसाय में कोई नवी अने सारी तको पण मळे अने एना द्वारा सारो लाभ पण थाय। धंधाकीय प्रवास करवानो होय तो एवा पण योग आज दिवस माटे बनी रह्या छे। पण परिवारनी जो वात करवामां आवे तो थोड़ोक तनाव थोड़ीक मानसिक अशांतिनो पण अनुभव थाय, आवा योग पण भूलवा नहीं जोईए। तो परिवारनी प्रीति माटे बने त्यां सुधी जतू करवानी भावना राखो तो आज दिवस तमारा माटे वधारे श्रेष्ठ बनी जशे। जय गणेश। हवे धन राशि थी माडीने मीन राशि सुधीना जातकोनो केवो रहेशे साथे साथे पत्र पण लईशुं, आपना जवाब पण लईशुं, शुं करवाथी लाभ शुं करवाथी थाय नुकसान ए पण वात करीशुं। पण ए पहेला लईए एक नानकडो विराम। विराम बाद सौ दर्शक मित्रोनुं हार्दिक स्वागत छे, आप जोई रह्या छो भविष्य दर्शन कार्यक्रम। राशिमंडळमां आगळनी बे राशि एटले के नवमी अने दसमी राशिनी वात करवामां आवे तो नवमी राशि ए धन राशि छे। धन राशिवाळा जातकों माटे आजनो दिवस केवो रहेशे, भ ध फ अने ढ तमारा अक्षर छे तो आजना दिवस माटे व्यवसाय में कोई नवी अवसर नवो तक मळे एवी शक्यताओ आज दिवस माटे देखाई रही है। समय खूब अनुकूल है, जेटलू काम सारू करशो एटली सारी सफलता आज दिवस माटे मळशे। एटलू ज नहीं कामकाज की कदर पण थाय, आज दिवस तमारा माटे सारो छे। पण खाली एक वस्तु ध्यान में राखवानी, शुं शत्रुपक्षी सावधानी राखवी पड़शे। शत्रुपक्षी सावधानी राखशो एटले समझी लो तमारा कार्य सारा में सारा पूर्ण थशे। हवे आगळनी राशिनी वात करीए तो मकर राशि। मकर राशि एटले ख अने ज अक्षरवाळा जातकों माटे जीवन साथी साथेना संबंधों में एक सारी मधुरता आजना दिवस माटे जळवाई रहेशे, साथे साथे तमारे बनावी पण पड़शे। नाना मोटा प्रवास की संभावनाओ पण आजना दिवस माटे देखाय छे। खोटा खर्चाओ पर आजना दिवस माटे थोड़ो काबू राखवो पड़शे। कोईपण सारा समाचार आजना दिवस माटे मळे एवा पण चंद्रबळना आधारे तमारा योग बनी रह्या छे। एकंदरे आजनो दिवस तमारा माटे आ प्रमाणे श्रेष्ठ रहेशे। जय गणेश। पत्रो आप लखो छो एनो अमने आनंद छे अने एना जवाब पण अमे आपीए छीए। एवो ज एक पत्र आपणने आजे मळ्यो छे, राजेश भाई संघवी छे, मोरबी जन्मस्थळ छे, राजकोट जिल्लानो, हाल पोते राजकोट रहे छे। जामनगरमां मकान गौरम एपार्टमेंट एटले जे मकाननो एम लख्युं छे त्यां मारे रहेवा आवी गयेल होय, जूनुं मकान वेचवानुं छे तो ए मकान वेचवाना योग क्यारे बनशे? तो हवे मकान वेचाण क्यारे थाय एक वस्तु ध्यानमां राखीए तो कुंडली में चौथू स्थान ए मकान लेवानी वात छे। भावात भावना सिद्धांत प्रमाणे तमे जोवा जोईए तो वर्तमान समय मकान ज्यारे आपणे लीधुं छे त्यारे बीजू मकान में रहेवा गया छीए, जूनू मकान वेचवानुं छे। प्रश्न छे शनि महाराज गुरु साथे पांचमा स्थान में, पांचमू स्थान एटले आपणा हाथ में पैसा आवे, कोई पण वस्तु मकान वेचवानुं मकानना पैसा आपणा हाथ में आवे अने बीजू मकान आपणे राख्यो तेमां आपणे मोकली शकीए, आ पण एवी वस्तु आपणे पांचमा स्थानना आधारे जोता होय छे। शनि महाराज मकर राशिना छे तो एनो मतलब एवो थाय कि एप्रिल थी माडी अने डिसेम्बर सुधी में एक सारा योग देखाई रहे छे। पण साथे साथे एक वस्तु ध्यान में राखवी, कुंडली एवं कहे बारमा स्थान में सूर्य अने राहु भेगा पड़ेला है मतलब पितृदोष थाय छे, तो ग्रहण योग नी साथे पितृदोष नु निवारण जो थाय तो मकान झड़पथी वेचाय अने सारा पैसा मळे। घणी वखत आपणे एवुं थाय के 100 रुपया किंमत मूकी होय अने लोको 60 रुपयामां खरीदवा तैयार होय पण आपणे 100 रुपयामां वेचवुं होय तो 100 रुपयाने 60 नहीं 70-80 मळे, पण एना माटे पितृ शांतिनी पूजा अथवा तो ग्रहण योगना दोषनुं जो विधिपूर्वक निवारण करावडावामां आवे तो सारी सफळता मळे। पत्र लख्यो छे तो बीजी पण वात तमने कही दो
કે દસમા સ્થાનનો જે સ્વામી ગ્રહ છે, કારણ કે અત્યારે 61મું વર્ષ તો ચાલે છે, દસમા સ્થાનનો સ્વામી ગ્રહ છે બુધ, બુધ 12મા સ્થાનમાં છે, બુધનું એક સારું રત્ન ધારણ કરી લો તો પણ સારી સફળતાની પ્રાપ્તિ થાય અને કાર્યક્ષેત્રમાં આગળ વધી શકાય છે. જય ગણેશ. બીજો એક પત્ર આવ્યો છે મંદસૌર, મહેશગીરી ગોસ્વામી લખે છે, એની જન્મ તારીખ છે 12/1/1995 અને સમય છે પરોડીએ 3:27 નો, અને જન્મ સ્થળ છે મંદસૌર એટલે મધ્યપ્રદેશ. હવે એમનો પણ એક પ્રશ્ન છે કે નોકરી કરી રહ્યા છે, પ્રાઇવેટ ક્ષેત્રમાં કંપનીમાં કામ કરે છે, એનું મકાન એટલે ઘર ક્યારે બનશે અને શાદી કહેતા લગ્નના યોગ ક્યારે છે? હિન્દીમાં પત્ર લખ્યો છે પણ એમને મારે જણાવવાનું કે મહેશગીરીને મકાન બનાવવાના યોગ 2023ના જાન્યુઆરી મહિના પછી ઉભા થઈ રહ્યા છે. કારણ કે એ સમયે કુંભ રાશિમાં ચોથા સ્થાનમાં શનિ મહારાજ છે અને શનિ મહારાજ ઉપરથી શનિનું પરિભ્રમણ ચાલી રહ્યું છે, તો આ સમયે મકાન તમારા બનાવી શકાય. 2.5-3 વર્ષનો ગાળો તમારા માટે છે. 2023, 2024, 2025ના અડધા મહિના સુધી સારું મકાન થઈ જાય તો રહેણાંકવાળું એક સારું વ્યવસ્થિત મકાન મળે એવા યોગ બની રહ્યા છે. લગ્નની બાબતની અંદર વૃષભ રાશિનો ચંદ્રમા છે, વૃષભ રાશિમાં અત્યારે રાહુનું પરિભ્રમણ ચાલે છે, એપ્રિલ મહિના પછી એક લગ્નના સારા યોગ પણ દેખાઈ રહ્યા છે. 28મું વર્ષ ચાલુ થઈ ગયું તમારું, આજ 28મા વર્ષે લગ્નના યોગ પણ બતાવી રહ્યા છે. શુક્ર અને ગુરુ સાથે બેઠેલા છે એટલે વિશેષ કોઈ ટેન્શન લેવાનું કારણ નથી. વૃશ્ચિક રાશિનો શુક્ર લગ્ન જીવનમાં સારી સુખાકારી આપે, ચંદ્ર વૃષભ રાશિમાં પાવરફુલ છે, મંગળ પણ અહીંયા 10મા સ્થાનની અંદર પાવરફુલ છે, કર્મક્ષેત્ર કહેતા નોકરીમાં પણ સારી સફળતા મળશે અને આગળ જતા તમે તમારું મકાન પણ બનાવી શકશો. જય ગણેશ. હવે વાત કરીએ રાશિ મંડળની આગળની રાશિ, આગળની રાશિની વાત કરીએ તો 11મી રાશિ એટલે કુંભ રાશિ. ગ અને સ અક્ષર છે તો કુંભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કોઈ પણ કામકાજ પસંદગીવાળા હોય એ કામકાજ કરજો, એનાથી વધારે આનંદ અનુભવાશે. પરિવારજનોથી પણ આજના દિવસ માટે સારો અને ઉત્તમ લાભ દેખાઈ રહ્યો છે. નોકરિયાત વર્ગને કાર્યમાં એક સારો સહયોગ મળશે, સારું કામકાજ થઈ શકશે, માનસિક શાંતિ અને શીતળતાનો અનુભવ થાય એવા પણ ચંદ્રબળના આધારે તમારા યોગ દેખાઈ રહ્યા છે. રાશિમંડળની છેલ્લી રાશિની વાત કરીએ તો મીન રાશિ, ધ અને થ ના અક્ષર જેવા મીન રાશિવાળા જાતકોને ધનનું સારું સુખ આજના દિવસ માટે દેખાઈ રહ્યું છે. પરિવારમાં થોડોક તનાવ રહે તેવી પણ શક્યતાઓ આજના દિવસ માટે નકારી શકાતી નથી, થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે. નાના મોટા રોકાણ કરવાના હોય તો સારા લાભની શક્યતાઓ દેખાય છે. માલ મિલકતને લગતા કામકાજની અંદર પણ એક સારો ફાયદો આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. મીન રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કંઈક આવો રહેશે. શું કરવાથી લાભ થાય, શું કરવાથી થાય નુકસાન, કયા મંત્રનો જાપ કરવો જોઈએ અથવા તો શેનું દાન કરીએ તો વધારે સારો લાભ થાય, આ બધી વાતો આપણે ચર્ચીએ. પણ એ પહેલા લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ ભવિષ્ય દર્શન. એક પત્ર આવ્યો છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં, એ પ્રેમલ અભયસિંહ ગઢવી છે, જનકબેન ગઢવીએ આ પત્ર લખ્યો છે. મહેન્દ્રભાઈ, ઘણા સમયથી અમો આ તમારા ભવિષ્ય દર્શન કાર્યક્રમ નિહાળીએ છીએ, અમોને આ કાર્યક્રમ બહુ જ ગમે છે. તેમાં જે માહિતી અને માર્ગદર્શન આપો છો તેનાથી અમે બહુ શાંતિ અનુભવીએ છીએ. ફોન ન લાગવાથી અમે તમને પત્ર દ્વારા માર્ગદર્શન આપવા માટે વિનંતી કરીએ છીએ. મારું નામ છે જનકબેન ગઢવી, મારો પ્રશ્ન મારા પુત્ર માટેનો છે તો યોગ્ય માર્ગદર્શન આપજો. એનું નામ છે પ્રેમલ અભયસિંહ ગઢવી, 12/12/1998 રાત્રે 9 વાગે માક્ષરબદ નોમ એટલે લુણાવાડામાં જન્મ છે. પ્રશ્ન પહેલો છે, પુત્રનું લગ્ન ક્યારે, કઈ રાશિ સાથે, કઈ દિશામાં અને કેવું પાત્ર મળશે? તો અહીંયા શનિ મહારાજ 7મા સ્થાનનો સ્વામી બની અને 10મા સ્થાનમાં મેષ રાશિમાં નીચનો બને છે, મતલબ કર્ક લગ્ન છે, તો લગ્નયોગમાં થોડો વિલંબ થાય તો ચિંતા કરવાનું કોઈ કારણ નથી. એક વસ્તુ તો આ ધ્યાનમાં રાખવી રહી, કારણ કે મેષ રાશિનો શનિ હંમેશા લગ્નમાં થોડો વિલંબ કરાવડે. આમ તો 25મા વર્ષે કે 27મા વર્ષે લગ્ન કરાવડે એટલે આવતું વર્ષ લગ્ન માટેનું છે જ, પણ કદાચ માનો થોડો ઘણો વિલંબ થાય તો ચિંતા ના કરશો, પાત્ર ખૂબ જ સારું મળવાનું છે. શુક્ર ધન રાશિનો 6ઠા સ્થાનમાં બેઠેલો છે, પરિણામ સારા આપશે. હવે જન્મ જ્યાં થયો છે ત્યાંથી દક્ષિણ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ દેખાય છે. મકર રાશિથી, મીન રાશિથી, ધન રાશિથી, આ 4 રાશિથી એને સારું લેણું પણ દેખાય છે. બીજો આપનો પ્રશ્ન છે કે ભાઈ નોકરી માટેનો છે, તો પુત્રનું ભણતર ગ્રેજ્યુએટ છે, સરકારી નોકરીની તૈયારી કરે છે, તો સરકારી નોકરી મળશે કે કેમ? સરકારી નોકરી માટેના યોગ કુંડળીમાં થોડાક ઓછા દેખાઈ રહ્યા છે, પણ નોકરી તો કરશે, પણ પ્રાઇવેટ સેક્ટરની અંદર, કોઈ સારા કોર્પોરેટ ક્ષેત્રની અંદર અથવા પોતાને મનગમતા એક ક્ષેત્રમાં, ફિલ્ડમાં કામ કરવાનો તક એને મળે. સરકારી નોકરી માટે સૂર્યબુધનો બુધાદિત્ય યોગ બને છે, પણ પ્રયત્ન કરવાથી સફળતા મળે, પણ ના મળે તો ચિંતા ન કરવી. બાકી જે ક્ષેત્રમાં કામ કરવાની તક મળે એ તકને ઝડપી લેવી એ ખૂબ જ જરૂરી બનશે. તો આ પ્રમાણે જો કરશો તો ચોક્કસ પ્રેમલને સારો લાભ થશે. જય ગણેશ. હવે મિત્રો, આજના દિવસ માટે શું કરવાથી સારો લાભ થાય, તો નીલ સરસ્વતીનો એક સ્તોત્ર આવે છે. નીલ સરસ્વતીનો સ્તોત્ર એ કાર્યસિદ્ધિ માટે છે.
नील सरस्वती नो स्तोत्र याद शक्ति जेनी ओछी होय एना माटे छे। नील शक्ति नो नील सरस्वती स्तोत्र नो पाठ ए बौद्धिक क्षमता ने वधारवा माटे नो छे। तो आजना आ पवित्र भरणी नक्षत्र रेवतिका ना जे भागनी अंदर आ नील सरस्वती स्तोत्र ना जो 11 पाठ करवामां आवे तो समझी लो सारामां सारी सफलता आपणने मळे। साथे साथे शुं ना करूं तो बे वस्तु, पाणी अने वाणी आ बंने नो बगाड ना करो, जेटली जरूरियात होय एटलो ज उपयोग करवो। कारण आजनो दिवस कंईक एवो छे कि पाणी अने वाणी जो वेड़फी नाखीए तो कोई कामनी नथी। खास ध्यानमां राखवुं, मंत्रनी वात करवामां आवे तो जे प्रमाणे नील सरस्वती स्तोत्र छे ए ज प्रमाणे ओम नील सरस्वतीये नमः। विद्यार्थीओने सारी विद्या, तनार्थीने सारू धन, परिवारनी प्रीति, दरेक कार्यमां यश माटे आजना आ मंत्रने 11 माळा करवी, 5 माळा करवी, के 3 माळा न बने तो 1 माळा पण करवी। कारण आ करवाथी सारो लाभ थाय। दान तो आपणे दररोज करता जोईए छीए, घणा बधा सारा दान करता होय छे, પણ ક્યારેક ક્યારેક સારા પુસ્તકો, કારણ કે પુસ્તક એ સારો મિત્ર ગણાય છે, પુસ્તકનું દાન કોઈ ગ્રંથાલય હોય જ્યાં વધારે લોકો વાંચતા હોય એવી જગ્યાઓ હોય, અથવા તો વિદ્યાર્થીઓ ભણતા હોય તો એને ટેક્સ્ટબુકની જરૂર હોય, તો આવા વિદ્યાર્થીઓને અથવા ગ્રંથાલયની અંદર પુસ્તકનું દાન આપવામાં આવે તો સમજી લો ગ્રંથનું દાન આપવામાં આવે તો ખૂબ જ સારી સફળતા આપણને આજના દિવસ માટે પ્રાપ્ત થાય। ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આપ દર્શક મિત્રો તમારા પ્રશ્નોના જવાબ ફોન દ્વારા તો મેળવતા જ હોવ છો, આનંદ અમને પણ એ છે કે તમારી સાથે વાત કરવાનો સીધો મોકો મળે છે। બેઠા હોય સ્ટુડિયોમાં આખા ગુજરાતમાં ભારતમાં ફરી વળીએ છીએ હવાર હવારમાં, અને આપ સૌના માટે કંઈક ને કંઈક નવું લાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, પણ છતાંય ક્યાંક એવી થોડી કચાસ રહી જાય છે કે મહેન્દ્રભાઈ ગમે એટલું કરીએ પણ ફોન લાગતો નથી। તમારા માટે એક સુંદર વ્યવસ્થા એ પણ કરવામાં આવી છે, પત્ર દ્વારા પણ તમે તમારા પ્રશ્નને અમારા સુધી પહોંચાડી શકો છો। શેની રાહ જુઓ છો? લખી લો ને સરનામું, ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ, અહીં તો જવાબ આપીએ જ છીએ, પણ તમને કદાચ એવું લાગતું કે મહેન્દ્રભાઈને રૂબરૂ મળવું છે, વાત કરવી છે, પ્રશ્નો પૂછવા છે, જવાબ લેવા છે, તો એના માટે અહીં મોબાઈલ નંબર તો અમારો આપવામાં આવે છે, તો એ મોબાઈલ નંબર ઉપર એપોઇન્ટમેન્ટ લઈ લો। સરનામું પણ આપવામાં આવે છે, સરનામું નોંધી લો, યોગ્ય સમયે સોમવારથી શુક્રવાર સુધીમાં સાંજે 4-7 સમય હોય છે જોવાનો, ચોક્કસ એ સરનામા ઉપર આપ મળી શકો છો। આજે બસ આટલું જ, આવતીકાલે કોઈ નવા વિચારો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી આ ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં મને ડોક્ટર મહેન્દ્ર પંડ્યાને રજા આપશો। જય ગણેશ।